હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રીશ્રી ફૂડ. આજે આપણે બનાવીશું લીંબુ અને પુદીનાનું શરબત. તો ફ્રેન્ડ્સ, ગરમીની મોસમ આવી ગઈ છે. તો ગરમીના મોસમમાં કાંઈ પણ ગરમ ચીજ ખાવાનું નથી ગમતું. તો ગરમીની સિઝનમાં આપણને ઠંડી વસ્તુ અથવા તો અલગ અલગ શરબત બનાવીને પીવાનું બહુ જ ગમે છે. તો આજે આપણે લીંબુ અને પુદીનાનું શરબત બનાવીએ. તો એકવાર આ શરબત બનાવીને મૂકી દેશો તો તમે પૂરી ગરમીની સિઝનમાં બનાવીને પી શકશો અને તે ખરાબ પણ નહીં થાય. અને આ શરબત તમે બનાવીને આ રીતે રાખી દેશો તો તમે ઇન્સ્ટન્ટ શરબત બનાવીને પી શકશો. તો ચાલો લીંબુ પુદીનાનું શરબત બનાવવાનું શરૂ કરીએ. તો લીંબુ પુદીનાનું શરબત બનાવવા માટે આપણને જોશે 1 કપ પુદીના. આ રીતે પુદીનાના પાન લીધેલા છે. 2 કપ સાકર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, ચપટી ગ્રીન ફૂડ કલર અને અડધો કપ લીંબુનો રસ લઈશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. લીંબુ અને પુદીનાનું શરબત બનાવવા માટે 1 કપ પુદીનાના પાન લીધેલા છે. તેને ધોઈને સાફ કરીને લીધેલા છે. આ પુદીનાના પાનને આપણે મિક્સર જારમાં લઈને પીસી લેવાના છે. તો તેના માટે જાર લઈશું અને આ પુદીનાના પાન છે તે જારમાં નાખીશું. ઢાંકણ બંધ કરી અને થોડું પીસી લઈએ. પુદીનો આ રીતે થોડો પીસાઈ ગયો છે. હવે તેમાં 1/4 કપ પાણી નાખીશું જેથી પુદીનો સારી રીતે પીસાઈ જાય. તો તમે જોઈ શકશો પુદીના બહુ જ સરસ પીસાઈને તૈયાર છે. એકદમ બારીક પીસીને તૈયાર કરવો. તેની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. આ પુદીનાની પેસ્ટને ગાળવાની જરૂર નથી. તેમાં કોઈક પાન રહ્યા હશે તો પણ તે ચાવીએ તો બહુ જ સરસ લાગે છે. તમને લાગે કે ગાળવું છે તો તમે ગાળીને પણ લઈ શકો છો. અત્યારે આપણે આ જ રીતે લઈશું. તો આ પેસ્ટ તો આપણી એકદમ તૈયાર છે. હવે આપણે એક પેન લઈશું. શરબત બનાવવા માટે આપણે 2 કપ સાકર લઈશું. અત્યારે મેં સાકર લીધેલી છે. તમે ખાંડ પણ 2 કપ લઈ શકો છો. સાકર અથવા તો ખાંડ કાંઈ પણ લઈ શકાય છે, પણ ગોળ ન લેવો. ગોળ આમાં સારો નહીં લાગે. તેની સાથે જ 1 કપ પાણી નાખીશું. હલાવતા સાકરને ઓગાળીશું. સાકર થોડી ઓગળવા લાગે ત્યારબાદ આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ નાખીશું. તો સાકરને આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું જેથી સાકર નીચે ચીપકે નહીં. લગભગ હવે આપણી બધી જ સાકર ઓગળી ગઈ છે. હવે તેમાં પુદીનાના પાન પીસીને રાખ્યા હતા તે નાખીશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને હલાવતા રહીએ. હવે ઉકાળતા 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં 1 ટીસ્પૂન સંચળ પાવડર નાખીશું. સંચળ પાવડરનો ટેસ્ટ આમાં બહુ જ સારો લાગે છે. તેની સાથે શેકેલું જીરાનો પાવડર નાખીશું 1 ટીસ્પૂન. જીરું પણ ખાવામાં ઠંડુ હોય છે. સુગંધ પણ સરસ આવે છે. સાથે જ આપણે 2 ચપટી ગ્રીન ફૂડ કલર એડ કરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. ફૂડ કલર નાખવાથી જોવામાં સારું લાગશે. તમને પસંદ ન હોય તો એડ ન કરતા. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જે આપણે રોજે ખાઈએ તે જ એડ કરીશું. ફરી આપણે થોડી વાર માટે મિક્સ કરતા રહીશું. થોડી વાર ઘાટું થવા દઈએ. આમાં તાર બનાવવાની જરૂર નથી. ચાસણી જેવી મધ જેવું ઘાટું હોય એવું જ તૈયાર કરીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આ ચાસણી મધ જેવી ઘાટી થઈ ગઈ છે. હવે તેને હાથમાં લઈ ચેક કરી લઈએ. તો આ રીતે મધની જેમ ચીપકવી જોઈએ. તાર નથી બનાવવાનો, ફક્ત મધની જેમ જ ચીપકવી જોઈએ. આ રીતે ચાસણી બની જાય ત્યારબાદ ગેસ બંધ કરી દેવો. હવે લાસ્ટમાં આપણે અડધો કપ લીંબુનો રસ નાખીશું. ગેસ બંધ કર્યા બાદ જ લીંબુનો રસ એડ કરવો. એ વાતનું હંમેશા ધ્યાન રાખવું કે લીંબુનો રસ ઉકાળવો નહીં. લીંબુનો રસ ઉકાળીશું તો તેનો ટેસ્ટ કડવો થઈ જશે, તો શરબત પણ કડવું થઈ જશે. એટલા માટે લાસ્ટમાં જ નાખવો. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ નીચે ઉતારી લઈએ અને તેને સારી રીતે ઠંડુ કરી લઈએ. તો હવે આ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે તેને બોટલમાં ભરીશું. હવે આપણે લીંબુ પુદીનાનું શરબતને બોટલમાં ભરી લીધું છે. હવે બતાવીશ શરબત કેવી રીતે બનાવવું. હવે ગ્લાસમાં જે પ્રમાણે તમને પસંદ હોય એટલો બરફ નાખો. ત્યારબાદ ગ્લાસમાં 2 ટેબલસ્પૂન શરબત એડ કરવું. હવે તેમાં પાણી એડ કરીશું. પાણી નાખ્યા બાદ શરબતને હલાવી મિક્સ કરવું. શરબત સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે શરબત બનાવી કાચની બોટલમાં ભરીને રાખી દઈશું. બહાર રાખીશું તો પણ ખરાબ નહીં થાય અને ફ્રીજની અંદર રાખીશું તો 3 મહિના સુધી ખરાબ નહીં થાય. તો હવે આપણું લીંબુ પુદીનાનું શરબત એકદમ પીવા માટે ઠંડુ ઠંડુ તૈયાર છે.
તો તમે પણ ફ્રેન્ડ્સ આ ગરમીની સિઝનમાં આ રીતે લીંબુ ફુદીનાનું શરબત જરૂરથી બનાવજો. અને ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે.